नमस्कार विद्यार्थी मित्रों, श्री ज्ञानज्योत एज्युकेशन चैरिटेबल ट्रस्ट संचालित दक्षिणा मूर्ति विद्या मंदिर यूट्यूब चैनल में हूँ आपनु स्वागत करूँ छु। विद्यार्थी मित्रों, आज आप धोरण 3 विषय हिंदी एम आप आग भू आगना हिंदी पीडीएल में अपने पाना नंबर 24 એટલે કે ડાક્યા ડાક્યા વિશે આપણે જોયું હતું। સામેના પેજ ઉપર એનું સ્વાધ્યાય છે એ આજે આપણે કરીશું। સ્વાધ્યાય છે પેજ નંબર 25 બધાનું ખુલ્લું શું છે પાઠના આધારે નીચેની ખાલી જગ્યાઓ પૂરો લખો સૂચના પાઠના આધારે नीचे नी खाली जगह पूरा पाठ ना आधार नीचे नी खाली जगह पूरा तो शू खाली जगह एक डाके का नाम खाली जगह है लखो डाके का नाम खाली जगह है तो डाके का नाम क्या था सेवक राम तो खाली जगह में लखो सेवक राम। बीजी खाली जगह छे सेवक राम खाली जगह में काम करता है सेवक राम खाली जगह में काम करता है काम करता है वो कहाँ पे काम करता था डाक घर में तो लखो डाक घर में। त्रीजी खाली जगह डाके के पास एक खाली जगह है डाके के पास एक अच्छी खाली जगह है डाके के पास क्या था एक थैला तो लखो थैला। चार डाकिया खाली जगह जाता है डाकिया खाली जगह जाता है कहाँ पे जाता है तो के घर घर तो लखो घर घर जाता है। आगल छे नीचेना प्रश्नों ना उत्तर लखो। अचार खाली जगह जो बुक न हो तो तुम्हारे क्या में लखी देवानी छे नोटबुक में बीजू छे नीचेना प्रश्नोना जवाब लखो अथवा नीचेना प्रश्नोना नीचेना प्रश्नोना उत्तर लखो। पहलो प्रश्न छे डाके का नाम क्या है डाके का नाम क्या है प्रश्न जवाब लखो डाके का नाम सेवक राम है डाके का नाम क्या है सेवक राम। प्रश्न बीजो डाकिया कहाँ काम करता है डाकिया कहाँ काम करता है डाके कहाँ पे काम करता था डाक घर में लखो डाकिया डाक घर में काम करता है। त्रीजो छे डाके के थैले में क्या है डाके के थैले में क्या है लखो डाके के
थैले में चिट्ठियां है। डाकिये के थैले में चिट्ठियां है। चौथो प्रश्न, डाकिया क्या बांटता है? प्रश्न चार, डाकिया क्या बांटता है? उत्तर लिखो, डाकिया डाक बांटता है। डाकिया डाक बांटता है। पांचवा प्रश्न, डाकिये के पास क्या है? डाकिये के पास क्या है? लखो, डाकिये के पास एक थैला है। के पास एक थैला है। हाँ, तो आप प्रश्नों ना जवाब। हवे छे त्रीजू, नीचेना वाक्यों नु गुजराती करो। लखो, नीचेना वाक्यों नु नीचेना वाक्यों नु गुजराती करो। एक, उसका नाम सेवक राम है। उसका नाम सेवक राम है। आनु शू करवानु छे आपणे? गुजराती, तो तेमनुं नाम सेवक राम छे। तेमनुं नाम सेवक राम छे। बीजू छे, डाकिये के पास एक थैला है। डाकिये के पास एक थैला है। तो टपाली पासे एक थैलो छे। लखो, टपाली पासे एक थैलो छे। चौथू, त्रीजू, डाकिया डाक बांटता है। डाकिया डाक बांटता है। टपाली टपाल वेचे छे। लखो, टपाली टपाल वेचे छे। चौथू, डाकिया हमारी सेवा करता है। चौथू छे, डाकिया हमारी हमारी सेवा करता है। लखो, टपाली आपणी सेवा करे छे। તો આનું ગુજરાતી, હવે નીચે છે, ધંધાદારીઓના હિન્દી અને ગુજરાતી નામનું વાંચન અને લેખન કરો।
લખો ચોથું છે ધંધાદારીઓના હિન્દી અને ગુજરાતી નામનું લેખન અને વાંચન કરો. અહીંયા જે કોષ્ટકમાં જે નામ આપ્યા છે એને આપણે લખવાના છે અને એને યાદ પણ કરવાના છે. તો પહેલું શું છે? દરજી. તેને ગુજરાતીમાં પણ શું કહેવાય છે? દરજી. બીજું છે ઝુલાહા, એટલે આપણે એને ગુજરાતીમાં શું કહીશું? વણકર. આ વ્યવસાયકારોના નામ આપણે યાદ રાખવાના છે. પછી છે બઢાઈ, તેને શું કહેવાય? સુથાર. ત્યારબાદ કુલી, તેને શું કહેવાય? મજૂર. સુનાર, સુનારિયાની સોની. હલવાઈ, હલવારિયાની કંદોઈ. ઠઠેરા, ઠઠેરા, ઠઠેરાને શું કહેવાય? પંસારો. કુંભાર, તો શું કહેવાય? કુંભાર. રાજગીર, એને શું કહેવાય છે? કડિયો. માલી, તો માલીને માળી. જહાજી, તો શું કહેવાય? ખાલસી, ખલાસી. ડાકિયા, એને શું કહેવાય છે? ટપાલી. મોચી, તો મોચીને શું કહેવાય? મોચી. જોહરી, તો કોણ? ઝવેરી. લખો ઝવેરી. લોહાર, શું થાય? લુહાર. કિસાન, શું થાય? ખેડૂત. પંસારી, તો શું? ગાંધી. શું થાય? ગાંધી. નાઈ, તો વાળંદ. આ બધા વ્યવસાયકારોના નામ ગુજરાતી અને અંગ્રેજીમાં આપણી પાસે છે. આ તમારે કોષ્ટક લખી લેવાનું છે અને યાદ પણ રાખવાનું છે કે હિન્દીમાં આને આ કહેવાય. પાછળ છે યુનિટ છે, ગયું છે આપણું 14, ગિનતી. શું છે? ગિનતી. આપણે જે એકડા ગુજરાતીમાં ભણીએ છીએ તે 1630 તક, બરાબર? તો હું અહીંયા લખું છું, શું છે? 16, એટલે 16. 17,
सत्रह एटले सत्तर अठार अठार ह एटले अठार उन्नीस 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 एटले ओगणीस बीस तो बीस ने गुजराती में शू कहवाय बीस इक्कीस शू छे इक्कीस એટલે એકવીસ બાવીસ તો બાવીસ તેવીસ લખો તેવીસ શું સાથે તેવીસ ચોવીસ એટલે ચોવીસ પચીસ તો પચીસ છવ્વીસ તો છવ્વીસ સત્તાવીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્ઠાવીસ તો અઠ્યાવીસ ઉનત્રીસ ઉનત્રીસ તો લખો ઓગણત્રીસ છેલ્લે છે ત્રીસ એટલે ત્રીસ આ આપણી સોળથી ત્રીસ સુધીની ગિનતી છે શું છે હિન્દીમાં કઈ રીતે લખાય સોળ સોલહ એટલે શું થાય સોળ સત્રહ સત્તર અઠારહ અઢાર ઉન્નીસ ઓગણીસ વીસ એને શું કહેવાય હિન્દીમાં વીસ એકવીસ એકવીસને હિન્દીમાં એકવીસ બાવીસ બાવીસને હિન્દીમાં બાવીસ ત્રીસ ત્રેવીસનો ત્રેવીસને હિન્દીમાં ત્રેવીસ પછી ચોવીસ તો ચોવીસ પચીસ પચીસને હિન્દીમાં પચીસ છવ્વીસ એટલે છવ્વીસ સત્તાવીસ તો સત્યાવીસ અઠ્ઠાવીસ તો અઠ્યાવીસ ઉનત્રીસ તો ઓગણત્રીસ ત્રીસ એટલે ત્રીસ આના ઉપરથી આપણે નીચે જે છે એ કરી લઈએ શું છે સ્વાધ્યાયમાં નીચેના ગુજરાતી ગુજરાતી અંકો સામે
हिंदी अंक लखो। શું કરવાનું છે? ગુજરાતી જે અંકો લખેલા છે એની સામે કયા અંકો લખવાના છે? હિન્દી। તો પહેલો છે 22, 25, 26, 30, પછી છે 21, 23, 27, 29, અહીંયા છે 17, 19, 18, 24, 16, 20, 28 અને 15। હવે આ બધા ગુજરાતી અંકો છે, આની સામે આપણે કયા અંકો લખવાના છે? હિન્દી। તો લખો 22, તો હિન્દીમાં 22, 25, 26, 30, 21, 23, 27, 29, 17, 19, 18, 24, 16, 20, 28 और 15। बराबर। बीजू छे, नीचेना गुजराती सामे हिंदी शब्दों लखो। हवे शब्द अत्यारे आ शुं लख्युं आपणे? अंको। हवे शुं लखीशुं आपणे? शब्दों। ગુજરાતી શબ્દો સામે હિન્દી શબ્દો લખો। તો કેટલા છે? 17, 25, 23, 30, બાજુમાં છે 21, 28, 16, 22, 24, 27, 19 અને 18। આની આપણે આની સામે શું લખવાનું છે? આપણે હિન્દી શબ્દોમાં લખવાનું છે। તો 17 એટલે 17, 25 તો 25, 23, 30, 21, 28, 16 તો 16, 22 તો 22, 24 તો 24, 27 તો 27, 19 તો 19, 18 તો 18। આપણે શું લખ્યું? ગુજરાતી અંકો સામે કયા અંકો લખ્યા? હિન્દી। હવે આવી જ રીતે હિન્દી અર્થ સામે શું લખીશું? ગુજરાતી અર્થ।
લખો નીચેના હિન્દી શબ્દો સામે નીચેના અંકોના હિન્દી અર્થ સામે ગુજરાતી શબ્દ લખો ગુજરાતી શબ્દો લખો અઠાર પેલું શું છે અઠાર ઉન્નીસ ઉન્ત્રીસ સત્ર બાજુમાં છે ચોવીસ પચીસ સત્તાવીસ બાવીસ વીસ સોલહ એકવીસ ત્રીસ અને સામે શું આપણે લખીશું ગુજરાતી શબ્દ અઠાર હોય એટલે શું થશે અઢાર ઉન્નીસ તો ઓગણીસ ઉન્ત્રીસ ઓગણત્રીસ સત્તર હોય એટલે સત્તર ચોવીસ તો ચોવીસ પચીસ સત્તાવીસ તો સત્યાવીસ બાવીસ બાવીસ વીસ વીસ તો વીસ સોળ એટલે સોળ એકવીસ એકવીસ ત્રીસ તો ત્રેવીસ આવી રીતે શું થાય છે આપણી ગિનતી અહીંયા પૂરી થાય છે હવે હું તમને શું આપીશ ગૃહકાર્ય લખો ગૃહકાર્ય હિન્દી ચોપડી પાના નંબર પચીસ છવ્વીસ નોટમાં લખી પાકું કરો આ તમારે શું કરવાનું છે ગિનતી નોટમાં લખી અને પાકી કરી દેવાની છે નોટમાં લેસન લખી લેજો અસ્તુ